શહેરની તથા આજુબાજુના 15 જેટલા ગામડાઓને પાણી પૂરું પાડતા જીવાદોરી સમાન મોજ ડેમમાં પાણીના નવા નીર આવતા શહેર તથા ગામડાઓમાં બધા જ લોકોમાં આનંદની લાગણી પ્રસરી જવા પામી છે। उपलेटा शहर थी 15 किलोमीटर दूर आवेला उपलेटा शहर ने तथा डेम आसपासना 15 जेटला गामडाओं ने पीवानुं पाणी तथा सिंचाई माटे पाणी पूरुं पाडता उपलेटाना मोराजी गाम पासे आवेल जीवादोरी समान मोज डेममां वरसाद पहेला 16.20 पाणी हतुं, जेमां वरसादथी 23.60 फूट पाणीनी आवक थता खेडूतो शहेरीजनो अने ग्रामजनोमां खुशीनी लागणी प्रसरी जवा पामी छे। हाल डेमनी पाणीनी सपाटी 39.60 फूट पहोंची छे। आ मोज डेमनी कुल ऊंडाई 44 फूट छे, परंतु हवे जे डेम भराशे तेनो स्त्राव विस्तार वधतो ज जशे। हजु 30% जेटलो डेम खाली कहेवाय। भूतकाळमां आ डेम सौराष्ट्र राज्यनो कहेवातो। आ मोज डेम योजनाबंधनुं काम तारीख 12/5/1952 रोज शुरू करवामां आवेल। आ योजनाना बंध डेमनुं काम तारीख 31/7/1954 रोज पूर्ण करवामां आव्युं हतुं, ज्यारे नहेर केनालनुं काम तारीख 30/11/1955 रोज पूर्ण करवामां आवेल। त्यारनी सौराष्ट्र सरकारे आ योजना माटेनो समग्र खर्च 96,45,395 रूपियामां करेल अने नहेर केनालना कामनो खर्च रूपिया 16 लाखमां थयेल हतुं। आ डेममां 27 दरवाजाओ आवेल छे। आ डेमनी નદીનું સ્ત્રાવ ક્ષેત્ર 170 ચોરસ માઇલ છે। ડેમની સંગ્રહ શક્તિ 1295 એમસી ફૂટ છે। આ બંધની લંબાઈમાં જોઈએ તો મુખ્ય બંધ 1018 ફૂટ, નાની બંધ 3060 ફૂટ અને વેસ્ટ વિયર 1000 ફૂટ છે। બંધની વધારેમાં વધારે ઊંચાઈ 98 ફૂટ છે। પૂર વખતે તળાવના પાણીનો વિસ્તાર 3400 એકર છે, જેમાં પેય ક્ષેત્ર 30,000 એકર છે અને પીત ક્ષેત્ર 15,000 એકર છે। જ્યારે નહેરના કામ જોઈએ તો મુખ્ય નહેરની લંબાઈ 15 માઇલ છે અને શાખા નહેરોની લંબાઈ 37 માઇલ છે। આ નહેરોની 15 જેટલા ગામોની ખેતી સિંચાઈ માટે પાણી મળે છે। આ યોજનાનું જ્યારે બાંધકામ થયું ત્યારે મુખ્ય ઇજનેર તરીકે શ્રી યુ જે ભટ્ટ, અધિક્ષક ઇજનેર તરીકે શ્રી એપી મહેતા, કાર્યપાલક ઇજનેર તરીકે શ્રી એમ એચ વરવારિયા અને શ્રી એન એન સંઘવીએ કામગીરી બજાવેલ હતી અને આ બંધના કોન્ટ્રાક્ટર તરીકે મેસર્સ ધી મોડર્ન કન્સ્ટ્રક્શન કંપની લિમિટેડે કરેલ હતું। અત્યારે આ મોજ ડેમ પર સેક્શન ઓફિસર તરીકે હિરેનભાઈ જોશી અને કર્મચારી તરીકે શૈલેષભાઈ રૂપાપરા, માવાણીભાઈ અને લખમણભાઈ કરમટા ફરજ બજાવે છે। ઉપલેટા તાલુકાથી 15 કિલોમીટર દૂર મોજીરા ગામ પાસે મોજ ઇરિગેશન સ્કીમ એટલે કે મોજ ડેમ આવેલો છે। એમાં ટોટલ ગયા વર્ષે 16.20 સપાટી હતી, જે અત્યારે 39.20 થવા પામી છે, એટલે કે ટોટલ 23 ફૂટ જેવું નવા નીરની આવક થઈ છે। અને આ સિંચાઈ યોજનામાંથી આપણે ઉપલેટા નગરપાલિકા, ભાયોદર નગરપાલિકા તેમજ ગ્રામજ્યોત યોજનાને પીવાનું પાણી પૂરું પાડીએ છીએ અને 7,405 હેક્ટર ટોટલ ઇરિગેશનનો કમાન્ડ છે। ડાબો કાંઠો અને જમણો કાંઠો બે કાંઠાની કેનાલ આમાં આ યોજનામાં સામેલ છે।